કોઈ પૈસા વાળાને જેલની માલિકા નાખે તો રૂપિયાથી વકીલ રાખીને છૂટી જાય પણ સાહેબ આ વગર પૈસાનો વકીલ માતાજીને બનવાનું કહું એનું કારણ છે હો કોઈ ગરીબ માણા હોય નમૂડીઓ માણા હોય અને નિર્દોષને જેલમાં નાખ્યો હોય ને ત્યારે એની કુળની દેવને કે મારી રૂપિયા વાળાના પૈસામાં અમારો બાપલો જેલમાં નાખે તો પૈસાથી વકીલ રાખીને છૂટી જાય પણ મારી પાસે રૂપિયા નથી એટલે તમે કહું છું મારી તમારી માધરી બની જા વકીલ બની જા અને તેથી મારી હકત કે જવાના દીકરા અને નિર્દોષને જેલમાં નાખ્યો અગરી રાત મને મેઘલી રાત નો ગજર થાય અને જેલના હરિયા બોય બાય રોકાનું તેથી મને હકત આજો સાચો બોલવાનો ધ્યાય છે જે બોલું ને એનો જ મારો સાચો ધ્યાય છે બાકી કોઈ ધ્યાય જ નથી ભાઈ હા ભરવા વાળા હોવા જોઈએ આ મારી મેલડી છે ને મેલડી આ મેલડી આ શિવરંજની આ મેલડી છે ને દુનિયાની માલિકા મારો બાબલો આ મેલડી કરે એવું કોઈ ન કરે ને આ મેલડી આપે એવું કોઈ આપે નહીં આ એટલી મારી ઉંમર થઈ ગઈ આટલી ઉંમરમાં હજી ગંજી પતો નથી રહ્યો સાહેબ કોઈ માને કે પછી ન માને પણ મને એટલી ખબર છે ગંજી પત્તામાં 52 પત્તા આવે ઈ 52 પત્તામાંથી હુકમનો એકો કાઢી નાખો પછી 51 પત્તા નકામા થઈ જાય એમ ચોહાડી જોગણીમાંથી મારી રાજા મેલડીએ ઘટી જાય એ દુનિયાનો ગમે એવો વિદાગડો કદાચ લાગ માનીને બેઠો હોય અને મારી મેલડીને ટપોરો માર અને ધરતી માથે એના લાગ પૂરા થવા દઉં તેથી તો હું રાજા મેલડી નથી બાબા
આ તો મેલડી છે સાહેબ, દુનિયાની માલિપા કડવો કાંટો ન લાગવા દે બાપુ. રીજે તો રાજમાં બેહારે પણ તમારી ભક્તિ હોવી જોઈએ. રીજી જાય ને તો ભિખારી માંથી રાજા બનાવે, જો ખીજી જાય ને તો રાજા માંથી પાછો ભિખારી બનાવી દે. હા, પછી મારો બાપલો ઉઘાડા પગે રખડતો હોય ને માતાજી મેલડીની મેર થઈ જાય અને ભિખારી માંથી રાજા બની જાય, પછી ઈ માણસને અહમ આવી જાય કે મેં નહીં, મેલડી નહીં, મેં કરી બતાવ્યું. જેથી આ મેલડીને ખોટું લાગે ત્યારે બોલે કેવું, ઈ તો હાથમાં વાજકો લઈ અને ભીખ મંગાવે, મારી ભિખારી કોઈને મારી મેલડી શીખાવે. ઈ તો હાથમાં વાજકો લઈ અને ભીખ મંગાવે, મારી રાજા મેલડી શીખાવે. જોકે મંડળ જાજા છે મારો બાપલો, અને મને તો મારો બાપલો થોડુંક ઘણું એટલે આમ જ કરે છે. એટલે એક સુરાપુરા ને બનાવી લો, પછી ક્યુ મંડળ બોલું ભાઈ, પછી ક્યુ મંડળ છે વડારી. હાલો આના પછી મારો બાપલો વડારી નું મંડળ આવો મારો બાપલો, અને ઈ મારો સુરવીર આવે, સુરવીર આવે. જો દાદા અહીંયા જેટલું કે એટલું ધૂણજો મારો બાપલો, મને અહીંથી બંધ કરાવે છે એટલે કોઈ દુઃખ ન લગાડતા. આ મંડળ કોઈ મને એમ ન કહેતા કે હોકારો રાવણ દો, મને અહીંથી હોકારો આવી જાય એટલે મારે બંધ જ કરી દેવાની છે. અને કોઈ દુઃખ ન લગાડતા કે રાવણ દેવે બંધ કરી, હું વગાડવા જ આવ્યો છું. હાલો વડારી વાર આવી આવો મારો બાપલો, કારણ કે આમાં તો આ મોજ જેવી છે મારો બાપલો, મજા જ આવ્યા રાખે. એ મોજ મારે મોજ મારે એ ભૂરા મોજ મારે નહીં, મને ઠુમકો મારતા નહીં આવડતું ભાઈ. હાલો ભુવાવી આવો બીજા, હાલો મારો બાપલો, હાલો વડારી વાળા ભુવાવી આવો ઝડપથી. હાલો જેનું નામ બોલે ઝડપથી આવી જજો મારો બાપલો. મારી દોઈ અને જે કોઈ મારો બાપલો પ્રસાદીમાં બાકી હોય પેલા પ્રસાદ લઈ આવજો માતાજીનો. આ માતાજીના માંડવામાં તો આખી રાત આનંદ જ કરવાનો છે. જે કોઈ આની માલિપા પ્રસાદીમાં બાકી હોય ને પેલા પ્રસાદી લઈ આવજો માતાજીની મારો બાપલો, પછી માંડવામાં પાછા આવતા રહેજો. અને આ સામે ઉભા એ બધાને કહે આ માતાજીના માંડવાની માલિપા આવ્યા સત્રસાઈની માલિપા, ખોટા ઉભા ઉભા પગ તોડોમાં આયા ઘણી જગ્યા છે બેહવાની. એટલે જે ગામનું નામ બોલાય ઈ જ મંડળ ઘણવા આવજો એવું અમારા ભાઈનું કહેવાનું છે. અને ખાસ કરીને કોઈ ભુવા દુઃખ તો લગાડતા જ નહીં, ડાક બંધ થઈ જાય એટલે મારો બાપલો વારો પૂરો. પછી કોઈ એમ ન કહેતા કે રાવણદેવ વગાડો, કારણ કે ભુવા જાજા છે અને કોઈ ભુવા લટ છોડા વગર જાય ઈ સારું નહીં. એટલે બધા પોતપોતાની મર્યાદામાં મારો બાપલો. હાલો દાદા ડેરા થઈ ગયો. ચાવન માતૃ શક્તિ ભાઈ, હાલો વાડિયું વાડિયું અરે રે તને ફરું
મલાર રે કારણ કે અત્યારે તો ઠેક ઠેકાણા જેવું ભૂવા વાયના વાર્તા હોય કોકને કારણ વર્ગી દીધું કોઈને જોડી વર્ગી દીધું પણ આ દુનિયામાં પેલું વેલું કારણ બન્યું કોને વળગ્યું આ સૃષ્ટિમાં પેલું વેલું કારણ જો કોઈને વળગ્યું હોય તો રાજા રાવણની મનગમતી નારી મનોહરી જેનું નામ અને કારણ બીજું કોઈ નહીં કારણ બન્યો તો વીર ખેતલો બાપ જ્યારે ગઢલંકાની માલિકા જગત 33 કરોડ દેવને વચને બાંધ્યા ત્યારે મારી માતાજીએ આવીને વીર ખેતલા સામે વાત માંગી બાપ અમે જગત 33 કરોડ દેવ વચને ગુંદાણા સિંહ તું એક જ બાર છે ત્યારે વીર ખેતલાએ મનાને માંડ્યું કેવું કે રાજા રાવણની હોનાની લંકામાં હોનાનો ઢોલિયો હોનાના ઢોલિયામાં હોનાના આભૂષણ પહેરીને મનોહરી નારી હુડાલી અને અતરી રાજા જાય એનો મૈડો ઘોડામાં પર લડતો આવે રે કેમલિયો લડતો આવે આવો સખી મારી સામો યગેવાન મારી માતરીનો આગેવાન આવીરા મારી સામું મારા ભૂખાનું જો નતું તો ભોજન કારણ કે કોઈ ભૂખો માણા હૂતો ને ભૂખો એને માતાજી ચામન ભૂખો હુવા નથી દેતી બાપ ભૂખો ઉઠાડે ખરી દુનિયાના પહની વાલીપા મારા દીકરા એ મારા સામું ને તારી લાપસી નથી જમવી મારા સામું ને તારા પાકા મકાનમાં નથી બેહવું ખાલી મારી ઉપર વિશ્વાસ રાખ ને ઈ જ મારી સામું ને જોઈ બાપા મારી ઉપર વિશ્વાસ રાખી અને ધરતી માતા કદાચ હોશિયારું આહુડું પણ અને તારું આહુડું જો મારી હથેળીમાં ન જોડ્યું તો જગતના જોરમાં હું સામો ન હોય બાબા હું સામો ન હોય અને રેઢા રણની માલિપા એનો દીકરો મારો બાપલો કદાચ દુશ્મનથી ઘેરાઈ ગયો હોય અને આને બોલાવી પડે તો ઈ હકત ન હોય જા કદાચ દીકરા 500 દુશ્મન ઘેરી નું ભાઈ અને મને હકત યાદ કર અને 500 ને પાછા પગ ન કરાવું તો ધરતી માથે દીકરીયાના યુગ જાડો બાબા
દીકરી એ દીવું ડાયરો ઝાલાની દેવી દીકરી એ દીવું ડાયરો ઝાલાની દેવી આંગળીઓ બોડો વાલો હાથ માને આંગળીઓ બોડો વાલો હાથ માને આ મારી આધિયા લેરી હગના હા લેરી હગના મારી દેવી હા અને બહુ સાચી વાત છે જ્યારે ગીચામાં પૈસા ન હોય ત્યારે વાલા વેરી બની જાય આ હારાના હાજરા છે હવ દુનિયાની માલિપા કદાચ ગરીબ માણા હોય ભિખારી માણા હોય અને ધરતી માતે કદાચ મારી હકત ન બનીને રે કારણ કે હું હકત માતાજી જેના કુળમાં પૂજાતી હોય એમ નથી કહેતી કે એને લાખો કરોડોના ઢગલા કરી દઈશ હકત જેના કુળમાં બેઠી હોય એમ નથી કહેતી કે લાખો કરોડોના ઢગલામાં બેહારી પણ હું હકત એટલું કહું છું કે હું જ્યાં લગી તારા મઢમાં બેઠી છું ત્યાં લગી તને લાંબો હાથ તો નહીં કરવા દો આઈ દઈ નહીં કાઈ લઈ નહીં બાપા દાદા મારો વિશ્વાસ લઈને કદાચ દિલ્હીની મારો વયો જા 1 રૂપિયો ગીતામાં ન હોય અને આકાશી માર્ગેથી જો ઘોડો ન ઉડાડું તેથી મને દીકરીયાની દેવી હકડીને ખોટો બાબા હકડીને ખોટો બાબા દીવાની દીવે એ મારી કરોતી અમારા રે કામ દીવાની દીવે એ મારી કરોતી અમારા રે કામ Leone
હરાથી મારી ગાંડી માતરી જો ને પાછા પડે નહીં વાડ વિના વેલો મારી માતરી એ સડે નહીં મારી દેવી કારણ વાડ છે ને માતાજીનો મારો બાપલો પરિવારિયાની વાડ કહેવાય જાડી વાડ બની જા જાખરાની વાડ વગર વેલા ન થાય અને સાહેબ મારી માતરીના વેલાની માલિપા કદાચ મારી માતરીની વાડમાં કોઈ હાથ નાખે મારી વાડની માલિપા કદાચ કોઈ ભમરો બે ત્યારે મારી માતરી બોલે કેવું સાહેબ પેલી વાત તમને એ કરતો આ બાજુ જે ખાચામાં ઉભા છે ને મને 2 વાર કહી ગયા મારો બાપલો આ બાજુ જગ્યા છે ત્યાં બેસી જાવ પપ્પા આ કોઈ દુઃખ ન લગાડતા આ બાજુ જગ્યા ઘણી છે સામે મારો બાપલો બેસી જાવ સામે બેસી જવાનું યાર હંતાતા હું કામ જોવો છો એ ફીલ વીર તો નહીં બમરા ઉડી જા